Good noon to all. Today discuss about in a CAPS computer aided process synthesis. Unit number 4, synthesis of heat exchanger networking. Okay, the previous lecture mein apne in objectives basic heat transfer networking synthesis yani ki HANS jo kiya tha. To aaj discuss karisu apne minimum utility targets and also temperature interval method. Abhi vastu joani chhe apne this one minimum utility targets and temperature interval method we also discuss karni chhe then after apne starting ma objective and basic heat exchanger network synthesis jo gaya tha e discuss karishu okay so first of all the minimum utility targets for the any principle this one A principal objective in the synthesis of a heat exchanger networking is the efficient utilization of energy in the hot process streams. Okay. A principal objective in the synthesis of a heat exchanger networking in the efficient utilization of energy in the hot process stream to heat cold process stream it is a desirable to compute the maximum energy required yani ki MER okay maximum energy required before synthesizing the HAN yani ki heat exchanger networking system okay the any principle of this minimum utility target na basis par joisu and the to determine the minimum hot and cold utilities minimum hot and cold utilities joani chhe apne koi bhi process ma any flow system rahe apan ne koi bhi h1 and h2 fluid aapi dido hase this is the h1 this is the c1 c2 ane a baju h2 fluid okay ne temperature na basis ane fahrenheit na basis par apne कैलकुलेशन करवानो रहेशे जे प्रमाण आप हो ते प्रमाण ओके टू डिटरमाइन द मिनिमम हॉट एंड कोल्ड यूटिलिटीज इन द नेटवर्क इज गिवन द हीटिंग एंड कूलिंग रिक्वायरमेंट ऑफ द एनी प्रोसेसेस एंड एनी स्ट्रीम्स दिस इंपॉर्टेंट फर्स्ट स्टेप इज रिफर टू MER ट्रेनिंग टारगेटिंग एंड इट इज यूजफुल इन दैट determines the utility requirements for the most thermodynamically efficient network okay most thermodynamically efficient network to introduce this targeting steps and the any example provided by the Linhoff in the 1981 ye jithe apde gcc yani ki Hohmann low chart composite curve and grand composite curve na the basics fundamental che joisu અને એના પરથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ જોવાના છે આપણે એ ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડમાંથી જોવાના છે આપણે ઓકે એના પહેલાં આપણે જો થોડુંક ઓબ્જેક્ટિવ અને બેઝિક હીટ ટ્રાન્સફર નેટવર્કના સિન્થેસિસનું થોડુંક રિવિઝન કરીશું દેન આફ્ટર ફર્સ્ટ ઓફ ઓલ કમ્પ્લીટલી મિનિમમ યુટિલિટી ટાર્ગેટ્સ અને ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડ એ જો ડિસ્કસ કરવાનું છે ઓકે એન્ડ ધ ગિવન ધ હીટિંગ એન્ડ કુલિંગ રિક્વાયરમેન્ટ્સ ઓફ ધ એની પ્રોસેસીસ એની સ્ટ્રીમ્સ ધ ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ સ્ટેપ્સ ધ ઇમ્પોર્ટન્ટ ફર્સ્ટ સ્ટેપ્સ is referred for a MER what is the maximum energy recovery in targeting and it is useful in that it determine the utility requirements for the most thermodynamically efficient networking to introduce this targeting steps the any example provided by Linhoff and Turner is presented here that any example involve only sensible heat later example are presented that also involve the latent heat of phase any changes the heat of reactions under the either isomerization or non isothermal conditions je na par depend karse okay फिर एक बार જોઈએ ફરી રિવિઝન કરીશું આપણે આ મેથડમાં કે કઈ રીતનું શું આવશે કે કોઈ બી એક પ્રિન્સિપલના બેઝિસ પર આપણે એનો ઓબ્જેક્ટિવ છે તે આપણે જોવાના છે ઓકે તો ઓબ્જેક્ટિવ પહેલા આપણે ડિસ્કસ કરી લઈએ કે કયા ઓબ્જેક્ટિવ છે તેના બેઝિસ પર આપણે
વર્ક કરવાનું છે, જે હીટ એક્સચેન્જર નેટવર્કિંગના બેઝિસ પર છે આયરવા. ઓકે, ધીસ વન. બી એબલ ટુ ડિટરમાઇન્ડ મિનિમમ એનર્જી રિક્વાયરમેન્ટ. ઓકે, બી એબલ ટુ ડિટરમાઇન્ડ મિનિમમ એનર્જી રિક્વાયરમેન્ટ એન્ડ ટાર્ગેટ્સ ફોર કમ્પ્યુટ ધ મિનિમમ યુઝિસ ઓફ હીટિંગ એન્ડ કુલિંગ યુટિલિટીઝ વેન એક્સચેન્જિંગ બિટવીન ધ હોટ એન્ડ કોલ્ડ સ્ટ્રીમ્સ. અને જે આપણે મિનિમમ યુટિલિટી પ્રોસેસમાં કીધું ને, ઇઝ અ મિનિમમ યુટિલિટી ટાર્ગેટ પ્રોસેસ કીધું કે આપણે હોટ અને કોલ્ડ ફ્રૂટ છે, ધીસ વન એ જોવાનું છે. એન્ડ ધર થ્રી મેથડ્સ આર ઇન્ટ્રોડ્યુસ, ધ ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડ જે આપણે જોવાના છે, ગ્રાફિકલ અપ્રોચિસ એન્ડ ધ ફોર્મ્યુલેશન્સ. ઓકે, તો ગ્રાફિકલમાં જોઈએ કે શું ડિસ્કસ કર્યું છે એ બેઝિસ પર. જીવનો તો સિમ્પલી કોલ્ડ સ્ટીમ અને હોટ સ્ટીમના તમને ટેમ્પરેચર આપેલા છે, ટેમ્પરેચર કોલ્ડ માટે અને ટેમ્પરેચર હોટ ફ્રૂટ માટે. તો અનનોન નેટવર્કિંગ ઓફ ધ હીટ એક્સચેન્જર ફોર ટી વન ટુ એન કોમ્પોનન્ટ સુધી અને ટી એચ ટુ એન સુધી, અહીંયા ડેશ પાર્ટ આપેલો છે આઈરા કોમ્પોનન્ટ. હવે જે પ્રમાણે એના ઇન્ટરવલના મેથડ હશે એ પ્રમાણે આપણે એને સોલ્વ કરીશું, બરાબર. દેન નેક્સ્ટ એક્ઝામ્પલ આવી રહ્યો મેઇન પાર્ટ ફોર અ હોટ સ્ટીમ અને કોલ્ડ સ્ટીમ. જો હોટ સ્ટીમ અને કોલ્ડ સ્ટીમ ફોર ઓક્ઝિલરી નેટવર્કિંગ સિસ્ટમ, ઇન્ટરિયર નેટવર્ક સ્ટીમ આપેલા છે, ઓક્ઝિલરી નેટવર્ક છે વોટર પાર્ટ. ફોર સિમ્પલી જે ડિફરન્સીસ હશે ટેમ્પરેચરનું તે શાના પર હશે, હોટ સ્ટીમ અને કોલ્ડ સ્ટીમ પર મેન હશે. ઓકે, એના બેઝિસ પછી ડિફરન્સીસ બંનેનો કેટલા આવે છે એ ખાસ જોવાનું રહેશે, ડિફરન્સીસ કેટલા આવે છે તે આપણે. ઓકે, ઇઝ અ હીટ ઇન્ટિગ્રેશન સ્કેમેટિક ફોર અ સોર્સ એટ ટાર્ગેટ ટેમ્પરેચર ઓફ હીટ ઇન્ટિગ્રેશન્સ અને ઇન્ટેરિયન્ટ એન્ડ ઓક્ઝિલરી મેથડ ઓફ ધ હીટ એક્સચેન્જર. ઓકે, આ વસ્તુ છે એના માટે. સેકન્ડ સ્ટેપ જોઈએ, બી એબલ ટુ ડિઝાઇન, બી એબલ ટુ ડિઝાઇન નેટવર્કિંગ ટુ મીટ ધ મિનિમમ એનર્જી રિક્વાયરમેન્ટ મેથડ ફોર ધીસ પોઝિશન્સ હીટ એક્સચેન્જર નેટવર્કિંગ, એઝ્યુમિંગ ઓવરઓલ હીટ ટ્રાન્સફર કોફિશિયન્ટ એન્ડ ટુ મેથડ આર ઇન્ટ્રોડ્યુસ, અ યુનિટ બાય યુનિટ મેથડ બિગિનિંગ ધ ક્લોઝેસ્ટ અપ્રોચિસ ટેમ્પરેચર. ઓકે, ઓલ્સો ડિફરન્સ ઇઝ ધ પિંચ પોઈન્ટ દેન ધી ફોર્મ્યુલેશન્સ એન્ડ સોલ્યુશન ઓફ અ મિક્સ ટુગેધર લિનિયર પ્રોગ્રામિંગ MILP. બી એબલ ટુ રિડ્યુસ ધ નંબર ઓફ હીટ એક્સચેન્જર ઇઝ અ મેથડ નેટવર્કિંગ સિસ્ટમ બાય રિલેક્સિંગ ધ MER ટાર્ગેટ્સ, એની બ્રેકિંગ ઓફ ધ હીટ લૂપ્સ, ઓલોવિંગ ધ ફ્લો અક્રોસ ઇઝ ધ પિંચ પોઈન્ટ ઓલ્ટરનેટિવલી. ઓકે, જે સ્ટ્રીમ સ્લિપટિંગ માટે છે. થર્ડ પોઈન્ટ, બી એબલ ટુ ડિઝાઇન નેટવર્કિંગ વેન ધ મિનિમમ અપ્રોચિસ ટેમ્પરેચર ઇઝ બિલો થ્રેશોલ્ડ વેલ્વ એટ વિચ આઈધર હીટિંગ ઓર કુલિંગ. તો એની યુટિલિટીઝ ઇઝ યુઝ બટ નોટ બોથ, બી એબલ ટુ યુઝ ધ ગ્રાન્ડ કમ્પોઝાઇટ કર્વ, અસિસ્ટ ઇન ધ સિલેક્શન ઓફ ધ પોઝિશનિંગ એની એપ્રોસિએટ ટાઈપ્સ ઓફ ધ હોટ એન્ડ કોલ્ડ યુટિલિટીઝ નેટવર્કિંગ સિસ્ટમ, એન્ડ ઓલ્સો અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ સ્પેસિફાઇડ મિનિમમ વિથ ધીસ અપ્રોચિસ ફોર અ હીટ એક્સચેન્જર નેટવર્કિંગ, જે આપણે જોઈએ છીએ મિનિમમ યુટિલિટી ટાર્ગેટ્સમાં જોવાના છે અને ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડમાં જોઈશું. એન્ડ અન્ડરસ્ટેન્ડ એની ફ્લો ધ હાવ ટુ સેટ અપ ધ સુપરસ્ટ્રક્ચર ફોર ધ ડિઝાઇન ઓફ અ હીટ એક્સચેન્જર નેટવર્કિંગ. ઓકે, લિનિયર અને નોન લિનિયરના બે પ્રોગ્રામિંગ આપણા હશે, લિનિયર પ્રોગ્રામિંગ ઓફ ધીસ NLP અને નોન લિનિયરિંગ પ્રોગ્રામિંગ ઓફ ધીસ જનરલ સિસ્ટમ ફોર GA ગેમ્સ માટે. એન્ડ અન્ડરસ્ટેન્ડ ધ સવરલ અપ્રોચિસ ડિઝાઇન ફોર એનર્જી એફિશિયન્ટ એન્ડ ડિસ્ટ્રેશન ટ્રેન, ઇન્કલુડિંગ ધ એડજસ્ટમેન્ટ ઓફ ટાવર પ્રેશર એન્ડ મલ્ટિપલ ઇફેક્ટ ઓફ ધ ડિસ્ટ્રેશન એન્ડ હીટ પમ્પિંગ, વેપર રિકોમ્પ્રેશન્સ એન્ડ રીબોઇલર ફ્લેશિંગ. એન્ડ ઓલ્સો અન્ડરસ્ટેન્ડ ધ નીડ ટુ પોઝિશન્સ હીટ એન્જિન ટુ સેટિસ્ફાઈડ પાવર ડિમાન્ડ ઓફ પ્રોસેસીસ એન્ડ ધ નીડ ઓફ ધ પોઝિશન્સ ધ હીટ પમ્પ ટુ અકમ્પ્લીશ રેફ્રિજરેશન્સ ટુ યુઝ રિડ્યુસ પાવર રિક્વાયરમેન્ટ્સ. અ મેથોડોલોજી ઇઝ ઇન્ટ્રોડ્યુસ દેટ ડઝ નોટ રિક્વાયર ધ યુઝર્સ ઓફ ધ ફોર્મલ ઓપ્ટિમાઇઝેશન મેથડ. જે આપણે ઓવરઓલ પોઈન્ટ જોયા, ધીસ વન 1-9. ઓકે, ધીઝ એનો ઓબ્જેક્ટિવ મેથડ છે, તેમાં આપણે જોઈશું મિનિમમ યુટિલિટી ટાર્ગેટ્સને કયા છે. ઓકે, તેને ફોલો કરીએ આપણે.
પછી ડિસ્કશન પાર્ટ જઈશું આપણે હેન્સનો. ઓકે ધીઝ વન મિનિમમ યુટિલિટી ટાર્ગેટ્સ જે એના બેઝિસ પર છે, વિચ ઇઝ ધ મેઇન ઓબ્જેક્ટિવ્સ. ઓકે ધીઝ અ પ્રિન્સિપલ ઓર ઓબ્જેક્ટિવ ઇન ધ સિન્થેસિસ ઓફ ધી હેન. ઓકે ધેન આપણે જઈશું ધીઝ મેથડ ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડ. is a temperature interval method discussion part for this one. And the temperature interval method was developed by Linhof and Flower 1978 and follow the introducing the work of Hohmann. For 1971 the method is applied to the hot and cold stream. For introduced in the example 10.1 and as well be the scene for a symmetric systematic procedure unfolds for determining the minimum utilities requirement, overall possible heat exchanger networking systems are given the heating and cooling requirement for the any processes and streams and the minimum approach temperature in the heat exchanger and delta TM. જે આપણે એક્ઝામ્પલમાં જોઈશું કે કઈ રીતનું આવે છે એ પ્રમાણે, બરાબર, ડેલ્ટા ટીએમ એન્ડ ધ એની અપ્રોચિસ. ઓકે એન્ડ ધ મેથડ ઇઝ એપ્લાયડ ટુ ધ હોટ એન્ડ કોલ્ડ સ્ટ્રીમ્સ ઇન્ટ્રોડ્યુસ ફોર એની એક્ઝામ્પલ 10.1 જોવાના છે આપણે, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, સોલ્વ કરીશું કમ્પ્લીટલી, બરાબર. ધીસ ઇઝ ધ ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડ ડેવલપ કોણે કર્યું છે, લિનહોફ ફ્લોવર ઇઝ 1978 અને ફોલોઇંગ ધ ઇઝ વન વર્ક ફોર હોમન 1971. ધ મેથડ ઇઝ એપ્લાઇડ ધ હોટ અને કોલ્ડ ફ્લુડના સ્ટીમ છે ને એના માટે યુઝ થશે ધીઝ વન, હોટ અને કોલ્ડ ફ્લુડ. ઓકે સિમ્પલી એચ અને સી જેના બેઝિસના જે સિસ્ટમનો ડાયાગ્રામ હશે એના ટેમ્પરેચર જે હશે એ પ્રમાણે એનું આવશે, બરાબર. એન્ડ ધીઝ મેથડ ફોર હોટ એન્ડ કોલ્ડ ફ્લુડ સ્ટીમ એક્ઝામ્પલ 10.1માં જોઈશું આપણે. ધ એઝ વિલ બી સી ધ સિસ્ટમેટિક પ્રોસિજર અનફોલોઝ for determining the minimum utility requirement and also overall possibilities for a heat exchanger networking given just the heating and cooling requirement for the any processes stream and the minimum approaches temperature in the heat exchanger like delta T minimum. Okay, આ એક્ઝામ્પલ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું, સોલ્વ કરીશું એના બેઝિસ પર કે એનો આન્સર કઈ રીતે આવે છે એ પ્રમાણે. ઓકે ધીસ ઇઝ અ કમ્પ્લીટલી થર્ડ એક્ઝામ્પલ 10.2 અને 10.1 જોઈશું કે હાઉ ટુ પ્રોટેક્ટ યુઅર ફર્સ્ટ આન્સર, તે કઈ રીતે વેલ્યુને ફાઇન્ડ કરી છે એ બી જોઈશું. ઓકે ઇઝ અ ટેમ્પરેચર ઇન્ટરવલ મેથડ. ઓકે એના રેન્જ આપેલા છે એનો ડિફરન્સ કેટલો છે, વેલ્યુ કેટલી મળે છે ક્યુની. ઓકે એ પ્રમાણે આપણે સોલ્વ કરીશું. Is a pinch operations. Composite curve method છે એ જોઈશું એના બેઝિસના મેથડ RM મિનિમમ અપન RM મિનિમમ પ્લસ વન એને એક્ઝામ્પલ આવશે એ જોઈશું ધીસ ટાઈપ્સ. ઓકે લિનિયર પ્રોગ્રામિંગ મેથડ છે એના એક્ઝામ્પલ છે. ઓકે તો મેન છે આ ડિસ્કશન આપણે હીટ એક્સચેન્જર નેટવર્કિંગ સિસ્ટમ જોઈ લઈએ આપણે. ધીસ ઇઝ ધ ઇન્ટ્રોડક્શન પાર્ટ ફોર ધીસ વન. વિચ વન? ધીસ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. મેની અપ્રોચિસ ફોર હેવ બીન ડેવલપ ટુ ઓપ્ટિમાઇઝ ફોર ઇક્વેશન 10.3 એન્ડ સિમિલર પ્રોફિટેબિલિટી મેઝર્સ ફોર અ સેવરલ ઓફ વિચ આર પ્રેઝન્ટેડ ઇન ધ ચેપ્ટર. ઇન ધીસ ચેપ્ટરમાં જોઈશું જે હીટ એક્સચેન્જર નેટવર્કિંગના સિસ્ટમ પર છે. ઓકે એન્ડ પ્રોબેબલી ધ મોસ્ટ વાઇડલી યુઝ એન અપ્રોચિસ એની ડેવલપ્ડ ફોર ઇમિડિયેટલી આફ્ટર ધીઝ ઓપીએસી ઇન ઓઇલ એમ્બર્ગો 1973 વિચ ટાર્ગેટ અ ગ્લોબલ એનર્જી સિરીઝ યુટિલાઇઝેશન્સ અ ટુ સ્ટેપ પ્રોસિજર.
okay, two step procedure. A network of heat exchanger is a design having the minimum uses of utilities. Okay, only minimum energy requirement on this method for usually requiring a large number of heat exchanger. However, when the cost of fuel is extremely high and 1970 માં જેને પોસિબિલિટીસ કહેલું હશે એના બેઝિસ પર છે ધ નંબર ઓફ હીટ એક્સચેન્જર ઇઝ રિડ્યુસ ટુવર્ડ ધ મિનિમમ પોસિબિલિટીઝ ફોર એક્સપેન્સિવ ઓફ ધ ઇન્ક્રીઝિંગ ધ કમ્પોઝિશન્સ ઓફ ધ એની યુટિલિટીઝ ધીસ ટુ પોઈન્ટ્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ધીસ બેઝિસ ફોર ક્લિયરલી એની વિચ ઇક્વેશન્સ પાર્ટ ફોર ધીસ વન ધીસ ટુ ઇક્વેશન્સ આર ટુ બી યુઝ સી ઇઝ ઇક્વલ ટુ આઈ એમ સી ટી પ્લસ સી and second one is there a is equal to q by uft delta tlm okay je apde q find kariye chhe na basis par thi chhe okay last one is there cp is equal to k a raised to n okay and what is the k constant n less than unity typically apelu chhe apanne okay to main chhe equations airu apde e vase lw is equal to 1 minus t0 by t1 q plus 1 minus t0 by t2 इन मल्टीप्लाय क्यू तो क्यू टी जीरो बाय टी टू माइनस टी जीरो बाय टी वन आखिर टर्म आवशे तो हवे प्लस ऑल ले लिया टी वन मल्टीप्लाय टी टू टी वन माइनस टी टू टी जीरो तो बनने माटे छे ऊपर ज तो क्यू टी जीरो डेल्टा टी बाय टी वन माइनस टी टू तो मेन इक्वेशन समझ गयो आई रुवा ओके तो थैंक यू सो मच नेक्स्ट लेक्चर में आप जोईशुं बीजी वस्तु आप कई कई मेथड जोईए अपने मिनिमम यूटिलिटीज मेथड टार्गेट और सेकंड वन इज टेम्परेचर इंटरवल मेथड ओके तो थैंक यू सो मच